नमस्कार, आप જોઈ રહ્યા છો ન્યૂઝ 18 ગુજરાતી. હું છું સિદ્ધાર્થ ધોળકિયા. મહત્વના સમાચાર. નવરાત્રીને લઈને ખેલૈયાઓમાંથી આવી રહ્યા છે. વરસાદ થઈ શકે છે. હાલમાં જે રીતે જાણકારી છે તે પ્રમાણે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે અનુમાન લગાવ્યું છે કે 28 થી 2 ઓક્ટોબર સુધીમાં વરસાદ રહી શકે છે. ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. 5 ઓક્ટોબર સુધીમાં દરિયા કિનારે પવન ફૂંકાવાની શક્યતા છે. તો ચોમાસાની વિદાય પહેલા વરસાદનું અનુમાન જોવા મળી રહ્યું છે. 28 તારીખથી લઈ અને 2 તારીખ સુધીમાં રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. તારીખ 24 સપ્ટેમ્બર સુધીમાં રાજ્યના કોઈ કોઈ ભાગમાં વરસાદ આવવાની શક્યતા છે. જેમાં દક્ષિણ ગુજરાતના ભાગો અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ક્યાંક વરસાદ આવી શકે. આ ઉપરાંત નવરાત્રિના ભાગોમાં પણ જોઈએ તો હળવો વરસાદ આવવાની શક્યતા છે. નવરાત્રિ શરૂઆતમાં તારીખ 27 સુધીમાં વાદળવાયુ આવે અને તારીખ 28મી સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર વચ્ચે રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદ થઈ શકે, પરંતુ આ વરસાદી ઝાપટા ભીંગ ભાગોમાં થવાની શક્યતા છે. જ્યારે તારીખ 5મી સુધીમાં સમુદ્રમાં ભારે પવન ફૂંકાય અને તારીખ 3 થી 5માં દેશના વાયવ્ય ખૂણાનું હવામાન પલટાય. ત્યાર પછી તારીખ 4 થી 6માં લગભગ દેશના પશ્ચિમ ભાગનો હવામાન પલટાય. તો જે રીતે આગાહીકાર વાત કરી રહ્યા છે, મેજિક વોલના માધ્યમથી અમે આપને જણાવ્યું કે કેવી પરિસ્થિતિ થઈ શકે છે. હાલમાં ટાઈમ સેટ છે 28 એટલે કે બુધવાર ઉપર, અને પછી જે વરસાદની પરિસ્થિતિ છે સમગ્ર રાજ્યની અંદર વરસાદ જોવા મળી રહ્યો છે. છૂટો છવાયો વરસાદ થશે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત સહિતના મોટાભાગના વિસ્તારની અંદર આ વરસાદ જોવા મળી રહ્યો છે. દક્ષિણ સૌરાષ્ટ્રમાં પણ સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે કે જ્યાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. છૂટો છવાયો વરસાદ મોટાભાગના વિસ્તારોની અંદર સતત રહેશે આ સમયગાળા દરમિયાન. સૌથી વધારે મહત્વની વાત એ પણ છે કે જે વરસાદ છે તે પોતાનું રૌદ્ર સ્વરૂપ બતાવતું જોવા નહીં મળે, કારણ કે છૂટો છવાયો આ વરસાદ હશે અનેક વિસ્તારોની અંદર. જે દ્રશ્યોમાં પણ આપ જોઈ રહ્યા છો કે 29 તારીખથી લઈ અને મોટાભાગના વિસ્તારોની અંદર છૂટો છવાયો વરસાદ થશે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત, ચોટીલા જે સૌરાષ્ટ્રમાં આવેલો વિસ્તાર છે, અને મધ્ય ગુજરાતમાં છૂટો છવાયો વરસાદ હશે 28 તારીખથી લઈ અને 2 તારીખ સુધી એટલે કે 2 ઓક્ટોબર સુધી. ત્યારે 5 થી 6 નોરતા વીતી ચૂક્યા હશે અને 5 થી 6 નોરતા દરમિયાન વરસાદની શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે જ વધુ એક આગાહીકારે પણ આગાહી કરતા કહ્યું છે કે રમણીકભાઈની જે આગાહી છે તે પ્રમાણે વરસાદ જોવા મળી શકે છે. ખેલૈયાઓને તેને લઈને પણ હાલાકી ભોગવવી પડી શકે છે. આગાહીકાર રમણીકભાઈએ કહ્યું છે કે નવરાત્રિમાં વરસાદની આગાહી છે. નવરાત્રિ દરમિયાન હાથીઓ નક્ષત્ર બેસે છે, તેમજ ગઈકાલે સૂર્ય ફરતે થયેલ ગોળ ચક્રને લઈને વિશ્વભરમાં પ્રચંડ વાવાઝોડું આવશે તેવી પણ આગાહી કરવામાં આવી છે. અંદાજિત 3 થી 4 ઇંચ જેટલો વરસાદ સૌરાષ્ટ્રમાં થઈ શકે છે. આમ નવરાત્રિમાં વરસાદના વિઘ્નની શક્યતા વર્તાઈ રહી છે. જેમ અત્યારે જે પોઝિશન છે, તારીખ 27 નવે જે હાથિયા નક્ષત્ર વરસે અને તે નક્ષત્ર અને નોરતાની અંદર ગાજવી સાથે વરસાદ બપોર પછી મંડાણી વરસાદ થાય અને 6 તારીખે વરસાદ હાથિયા નક્ષત્રમાં વરસાદ વરસી શકે છે. તો વધુ એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. કોંગ્રેસ પોતાના ઉમેદવારોની યાદીમાં હજી પણ સમય લઈ શકે છે. 15 સપ્ટેમ્બરનો વાયદો કરનાર કોંગ્રેસ 15 ઓક્ટોબર સુધીમાં હવે નામ જાહેર કરવી તેવી સૂત્રો પાસેથી માહિતી છે. ઓક્ટોબરમાં યોજાશે સ્ક્રીનિંગ કમિટીની બેઠક. 1 ઓક્ટોબરથી 3 દિવસ સ્ક્રીનિંગ કમિટીની બેઠક છે. અગાઉ 15 સપ્ટેમ્બર સુધીમાં યાદી જાહેર કરવાની વાત હતી. હવે 15 ઓક્ટોબરની મર્યાદા નક્કી કરાઈ હોવાનું સૂત્રો તરફથી પણ જાણકારી પ્રાપ્ત થઈ રહી છે. વધુ માહિતી મેળવીશું ન્યૂઝ 18 સંવાદદાતા પ્રણવ ઉમેશ જોડાઈ ગયા છે. પ્રણવ, આ વખતે આશા હતી કે કોંગ્રેસ પોતાના જૂના રીતિરિવાજોમાંથી બહાર આવી અને વહેલા ઉમેદવારોનું નામ જાહેર કરશે, પરંતુ હજી પણ 1 મહિનો પાછળ 15 સપ્ટેમ્બરના બદલે હવે 15 ઓક્ટોબર સુધીની ચર્ચા ચાલી રહી છે. સિદ્ધાર્થ, ચોક્કસ સૂત્રો પાસે જે માહિતી આવી છે તે પ્રમાણે હવે કોંગ્રેસની શ્રેણી કમિટીની જે બેઠક છે તે આગામી 1, 2, 3 ઓક્ટોબરે એ મળવા જઈ રહી છે, તે પ્રકારનું હાલ માહિતી મળી રહી છે. તો સાથે જ કોંગ્રેસ પાર્ટીએ જે જાહેરાત કરી હતી કે 15 સપ્ટેમ્બર પહેલાં કોંગ્રેસ પાર્ટી પોતાની પ્રથમ યાદી જાહેર કરશે. આ જાહેરાત કોઈ નાના વ્યક્તિએ નહીં, કોઈ નાના કાર્યકર્તાએ નહીં, પરંતુ સૌથી વરિષ્ઠ નેતા કેસી વેણુગોપાલ, જે સંગઠનના મહામંત્રી છે એઆઈસીસીના, તેઓએ આ જાહેરાત કરી હતી. પત્રકાર પરિષદની અંદર અશોક ગેહલોત આ પત્રકાર પરિષદમાં હાજર હતા. તે સમયે જ વેણુગોપાલે કહ્યું હતું કે હવે કોંગ્રેસ પાર્ટીની અંદર જે ભૂતકાળની જે ઘટનાઓ બનતી હતી કે
छेली घड़ीए उम्मेदवारों जाहिर कराशे ते हवे नहीं कराय, परंतु तेनी पहला कांग्रेस पार्टी पोतानी प्रथम यादी 15 सप्टेम्बर रोज जाहिर करशे, परंतु ते समय पण वीती गयो, हवे नवी तारीख आवी रही छे 15 ऑक्टोबर। तेनी साथे ज कारण के पहली बीजी अने त्रीजी ऑक्टोबर रोज स्क्रीनिंग कमिटी ने बैठक मळशे, जे रमेश सेनीथला जेना अध्यक्ष छे ते तमाम जे उम्मेदवारों छे जेनी पेनल बनावामां आवी हशे तेओने तेओ सांभळशे। परंतु हाल ए पण एक समजवानी जरूर छे के कांग्रेस पार्टीए कमर तो कसी छे, कारण के जे रीते 700 थी पण वधु बायोडेटा अहीं कांग्रेस कार्यालयने मळ्या छे, ते अंतर्गत कांग्रेस पार्टीए तमाम विधानसभा दीठ तमाम बायोडेटानुं एक मूल्यांकन कर्युं छे। ते अंतर्गत ज तमाम जे प्रभारीओ छे, जे विधानसभा दीठ जे प्रभारीओ छे, चूंट दीठ जे प्रभारीओ छे, ए तमाम प्रभारीओ वन बाय वन तमाम जिल्लाओमां जईने जे बायोडेटा जे व्यक्तिओ आप्या छे तेओने सांभळी रह्या छे, तेओनी साथे वातचीत करी रह्या छे, तो साथे ज त्यांथी पण एक प्रोसेस करवामां आवी रही छे। तेनी अंदर वधुमां वधु 5 અને ઓછામાં ઓછા 3 વ્યક્તિઓની એક પેનલ છે તે કોંગ્રેસ પાર્ટી બનાવશે વિધાનસભા દીઠ। આ તમામ પેનલો તૈયાર કરીને તે સ્ક્રીનિંગ કમિટીની બેઠક છે તેને અહીં સોંપી દેશે। તો સાથે જ જે રીતે પ્રદેશ ઇલેક્શન કમિટીની જે બેઠક મળી હતી, એટલે પીઈસીની જે બેઠક કહેવામાં આવે છે, તેની અંદર પણ એ ચર્ચા થઈ હતી કે જે પણ નીચેથી જે નામો આવશે, એટલે વિધાનસભા બેઠક દીઠ જે નામો આવશે, જે ઝોન ઇન્ચાર્જ હશે, જે તેનો સાંભળશે, ત્યારબાદ આ તમામ નામો છે સ્ક્રીનિંગ કમિટીની સમક્ષ મૂકા છે, અને તેને લઈને જ સ્ક્રીનિંગ કમિટીની જે બેઠક છે જે ગત 21, 22 અને 23 સપ્ટેમ્બરના રોજ મળવાની હતી તે કોઈ કારણોસર કેન્સલ થઈ હતી, તેમાં જાણવા એ મળ્યું હતું કે રમેશ સેનીથલા જે કેરળના માનવામાં આવે છે કેરળના મોટા નેતા છે, ત્યાં રાહુલ ગાંધીની ભારત જોડો યાત્રા નીકળવાની હતી, તેની વ્યવસ્થાના ભાગરૂપે તેઓ સેનીથલા ત્યાં હોવાને કારણે આ બેઠક છે તેઓએ કેન્સલ કરી હતી, પરંતુ તે બેઠક હવે આગામી પહેલી બીજી અને ત્રીજી ઓક્ટોબરના રોજ મળશે। પરંતુ સાથે જ એ પણ અહીં ક્લિયર થઈ રહ્યું છે કે જે પેનલો નામ આવશે, પેનલોમાંથી જે નિર્ણય લેવામાં આવશે, તેમાં જે કોંગ્રેસના જાણકાર સૂત્રો માહિતી આપી રહ્યા છે તે પ્રમાણે આગામી 15 ઓક્ટોબર પહેલાં કોંગ્રેસ પાર્ટી પોતાની પ્રથમ યાદી જાહેર કરશે, એક આ રાહતના સમાચાર છે। તો સાથે એ પણ કહી શકાય કે કોંગ્રેસ પાર્ટીએ જે જાહેરાત કરી હતી તેને તેઓ વિડ્રો કરી રહી છે, કારણ કે તેઓ 15 સપ્ટેમ્બર કહી હતી, પરંતુ નવી તારીખ આવી છે તે 15 ઓક્ટોબર છે, અને 15 ઓક્ટોબર પહેલાં કોંગ્રેસ પાર્ટી પોતાની પ્રથમ યાદી જાહેર કરશે। સમગ્ર માહિતી બદલ, તો હાલમાં જે રીતે પ્રણવ જણાવી રહ્યા છે તે પ્રમાણે કોંગ્રેસ પોતાની યાદી 15 ઓક્ટોબર સુધીમાં કરી શકે છે, અને સૌથી વધારે મહત્વની વાત એ છે કે 15 ઓક્ટોબર સુધીમાં પણ જો નામ આવે છે તો જે ઉમેદવારો છે તેઓ પોતાના ઉમેદવારીને લઈને પણ રાહતનો શ્વાસ લઈ શકે છે, સૌથી વધારે મહત્વની વાત હાલમાં જાણવા મળી રહી છે। વધુ એક મહત્વના સમાચાર વડોદરાથી મળી રહ્યા છે। વડોદરામાં રાત્રે 2:30 વાગ્યા સુધી ગરબાની છૂટ મંજૂરી માંગવામાં આવી છે। પૂર્વ મંત્રી યોગેશ પટેલે કરી છે માંગ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને રજૂઆત કરી છે કે 2:30 વાગ્યા સુધી ગરબા રમવાની છૂટ આપવામાં આવે। ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને આ રજૂઆત કરી છે। ગૃહ રાજ્યમંત્રીએ યોગ્ય વ્યવસ્થાની ખાતરી આપી છે। છેલ્લા 4 દિવસ 12:00 ના બદલે 2:30 વાગ્યા સુધી મંજૂરી આપવાની માંગ કરવામાં આવી છે। ગૃહ રાજ્યમંત્રી સંઘવી આજે વડોદરા પહોંચ્યા છે, જ્યાં યોગેશ પટેલે આયોજકો તરફથી કરાયેલી રજૂઆતને આધાર બનાવી ગૃહ રાજ્યમંત્રીને રજૂઆત કરી છે। યોગેશ પટેલનું મોટું નિવેદન, નવરાત્રિમાં કોઈ વિધર્મીને પ્રવેશ નહીં અપાય। આ સાથે વધુ એક મહત્વના સમાચાર, એક તરફ છેલ્લા 4 દિવસ માટે 2:30 વાગ્યાનો સમય કહેવામાં આવ્યો છે, તો બીજી તરફ એ પણ કહેવામાં આવ્યું છે કે જે નવરાત્રિનો પ્રસંગ છે તેની અંદર તહેવારમાં કોઈ પણ વિધર્મીને પ્રવેશ આપવામાં નહીં આવે। છેલ્લા 3-4 દિવસ રાત્રે 2:30 વાગ્યા સુધીને ચાલે એ માટે મેં વાત કરી, જુદા જુદા આયોજકો દ્વારા મને જે કાગળો મળેલા એ એમને આજે આપ્યા છે, એમને મને કહ્યું છે કે આ વ્યવસ્થા હું કરી દઉં, કોઈ વિધર્મી કોઈ પણ ગરબામાં પ્રવેશ આપવામાં નહીં આવે, કારણ કે ઘણી જગ્યાએ એને ધ્યાનમાં કરવાનો કાર્યક્રમો રાખે છે, એટલે આ વાત મને લાગે છે ઉપજાઈ કરેલી છે, અને અમે પણ આ બધા જ આયોજકો જોડે સંકળાયેલા છે। આ તરફ કોંગ્રેસમાંથી મોટા સમાચાર, રાધનપુરના ધારાસભ્ય રઘુ દેસાઈએ કહ્યું છે કે આ વખતે કોંગ્રેસ સરકાર બનાવવા જઈ રહી છે, અને તે પણ 125 બેઠકો સાથે। બનાસકાંઠામાં કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ જગદીશ ઠાકોરની ઉપસ્થિતિમાં સભાને સંબોધન કરતા રઘુ દેસાઈએ જોશીલા અંદાજમાં 125 બેઠકોનો આશાવાદ વ્યક્ત કર્યો। દેસાઈએ કહ્યું કે ગુજરાતની પ્રજા પરિવર્તન ઈચ્છે છે, મોંઘવારી અને બેરોજગારીએ માજા મૂકી છે, સાથે જ દેસાઈએ ગૌશાળાને 500 કરોડની સહાય તરત ચૂકવવામાં આવે એવી પણ સરકાર સમક્ષ માંગ કરી છે।
સરકાર આવી છે, આવવાની છે. જગદીશભાઈ આ ધણીધર અમે હાથ કરીને એક ગોપાલકનો દીકરો કે છે 125 થી ઓછી સીટ આવે તો મને ધિકાર કેજો. છોતરાગઢ લોકો કાઢી નો કેમ છે અમના 125 ના લક્ષ્યાંકની વાત થઈ રહી છે ત્યારે કોંગ્રેસ નવરાત્રીના તહેવારને પણ એન્કેશ કરવાનો પ્રયત્ન કરી રહી છે. પ્રિયંકા ગાંધીને ગુજરાત લાવવામાં આવશે નવરાત્રી દરમિયાન, તેઓનો પ્રચાર માટેનો પ્રયાસ કરવામાં આવશે. વિધાનસભા ચૂંટણી પ્રચારની કમાન સંભાળશે. નવરાત્રી દરમિયાન ગુજરાત પ્રવાસ કરશે પ્રિયંકા. પાવાગઢ માતાજીના મંદિરના દર્શન કરશે પ્રિયંકા ગાંધી. આણંદમાં 1 લાખ મહિલાઓનું સંમેલન પણ યોજાશે. વડોદરા ખાતે ગરબા આયોજનમાં લેશે ભાગ. ગુજરાત કોંગ્રેસે પ્રિયંકાને આપ્યું છે આમંત્રણ. આગામી 30 સપ્ટેમ્બર અથવા તો ઓક્ટોબરના પહેલા સપ્તાહમાં આવી શકે છે, એટલે કે નવરાત્રીના છેલ્લા 2 કે 3 નોરતા બાકી હોય ત્યારે અથવા તો સ્ટાર્ટિંગના સમયમાં, શરૂઆતી સમયમાં આવી શકે છે પ્રિયંકા ગાંધી. પ્રિયંકાજી કો ઇન્વાઇટ કિયા હૈ ગુજરાત કે દોરે પર ઓર ખાસ કરકે ગુજરાત મે નવરાત્રી એ બહોત સબકો પ્યારા ત્યોહાર હૈ और सब हमारे युवा मिल के चाहते हैं कि प्रियंका जी गुजरात का दौरा करें. वैसे गुजरात में आए वो एक बात है, और 2006-07 में कांग्रेस ने आनंद में एक बड़ा महिला सम्मेलन किया था. 1 लाख से ज़्यादा सोनिया जी के नेतृत्व में महिलाएं इकट्ठी हुई थी, कांग्रेस के संगठन को मजबूती मिली थी. अब चुनाव है और उसके साथ साथ महिला युवाओं और सबको जोड़ने के लिए, एक तरफ जैसा जयराम जी ने बताया कि राहुल जी व्यस्त हैं पूरे भारत जोड़ो यात्रा में, समय जरूर देंगे गुजरात के चुनाव के लिए, तो प्रियंका जी के गुजरात के आने से कांग्रेस के कार्यकर्ता और गुजरात की जनता का उनको जो आशीर्वाद मिलने वाला है. આ તરફ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ નવરાત્રી દરમિયાન ગુજરાત પ્રવાસે આવી રહ્યા છે. ગુજરાતમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવશે કે જે આવ્યા બાદ અનેક વિસ્તારની અંદર, અનેક શહેરની અંદર પણ પ્રચાર પ્રસારમાં જોડાશે. સપ્ટેમ્બરની 29 તારીખે ભાવનગરમાં રિજનલ સાયન્સ સેન્ટરનું લોકાર્પણ કરશે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી. આ સાયન્સ સેન્ટર ભાવનગર જિલ્લાને પ્રવાસન ક્ષેત્રે વધુ ઊંચાઈએ લઈ જશે. સાયન્સ સેન્ટર 100 કરોડના ખર્ચે 20 એકર જમીનમાં નિર્માણ પામેલું છે. સામાન્ય માણસોમાં વૈજ્ઞાનિક માનસ વિકસાવવામાં આ સાયન્સ સેન્ટર મહત્વની ભૂમિકા ભજવશે. તો એક તરફ પ્રિયંકા ગાંધીના કાર્યક્રમની તૈયારીઓ ચાલી રહી છે, બીજી તરફ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કે જેઓનો કાર્યક્રમ નિશ્ચિત થઈ ચૂક્યો છે 29 તારીખે તેઓ આવી રહ્યા છે ગુજરાત. ये सेंटर गुजरात सरकार द्वारा जो विज्ञान एंड प्रौद्योगिकी डिपार्टमेंट है उसके अंतर्गत गुजकॉस्ट ने डेवलप किया है, और ये कैंपस पूरा 20 एकड़ में निर्मित है जिसके अंदर 5 थीम बेस्ड गैलरी हैं. તો વિધાનસભાની ચૂંટણી લઈને પ્રચાર પ્રસારની શરૂઆત થવા જઈ રહી છે. મારા સહયોગી સંધ્યા પણ મારી સાથે જોડાઈ ચૂક્યા છે. સંધ્યા, એક તરફ પ્રધાનમંત્રી આવી રહ્યા છે સ્ટાર કેમ્પેનર, બીજી તરફ પ્રિયંકા ગાંધી પાસે કોંગ્રેસને આશા છે કે તેઓ આવે. કેટલું મહત્વનું થઈ જાય છે ઓક્ટોબરની શરૂઆત અને સપ્ટેમ્બરનો અંત? બિલકુલ, આ વખતની નવરાત્રી એ ઘણી રીતે મહત્વની રહેવાની છે. કોરોના બાદ એક મોટી છૂટ સાથે નવરાત્રી મહોત્સવ આ વખતે ઉજવાઈ રહ્યો છે. સરકાર પણ તેમાં અત્યારે જોશ લગાવી રહી છે. આ વખતે ચૂંટણી છે માટે એક તરફ ગરબાની રમઝટ બોલવાની છે, બીજી તરફ પ્રચારની રમઝટ પણ બોલવાની છે. પીએમ નરેન્દ્ર મોદી આવી રહ્યા છે. જે કાર્યક્રમ ભાવનગરનો છે, સુરતનો છે, અંબાજી પણ તેઓ જઈ શકે છે, એટલે આ 3 સ્થળનો કાર્યક્રમ અત્યારે નક્કી થઈ રહ્યો છે. 29 અને 30 તારીખનો આ કાર્યક્રમ છે. રિજનલ સાયન્સ સેન્ટરનું લોકાર્પણ કરવાના છે પીએમ નરેન્દ્ર મોદી. આ સાથે જ અંબાજી, મા અંબાના દર્શને પણ જઈ શકે છે. આ એટલા માટે મહત્વનું છે કારણ કે પીએમ નરેન્દ્ર મોદીને મા અંબામાં ઘણી આસ્થા છે. નવરાત્રિમાં તેઓ નકોડા ઉપવાસ કરતા હોય છે, લીંબુનું પાણી અથવા તો હુંફાળું પાણી પીને તેઓ દિવસ પસાર કરતા હોય છે. આ સમયે મને એક કિસ્સો પણ યાદ આવે છે કે જ્યારે તેઓ અમેરિકા પ્રવાસે ગયા હતા અને ત્યારે પણ તેઓએ નવરાત્રિના જે ઉપવાસ છે તેઓએ તે કાયમ રાખ્યા હતા, અને ત્યારે પણ ફક્ત હુંફાળું પાણી પીને તેઓએ ત્યાં ઉપવાસ કર્યા હતા. એટલે જે
आस्था जे छे पीएम नरेन्द्र मोदी नी आ नवरात्रि दरमियान जोवा मळती होय छे। अने आ साथे प्रचार नी जो वात करिए तो पीएम नरेन्द्र मोदी ऑक्टोबर में पण ज्यारे आवाना छे त्यारे 9 थी 11 तारीख नी वच्चे त्यारे पण 5 दिवस में लगभग 12 जेटली जंगी सभाओ पण करवाना छे। आ वात थई पीएम नरेन्द्र मोदी ना प्रवास नी, परंतु जो प्रियंका नी वात करिए तो कांग्रेस तरफ थी पण आ जे नवरात्रि महोत्सव जे आवी रह्यो छे तेने एनकेश करवानो प्रयत्न पण कांग्रेस करी रही छे, कारण के राहुल गांधी जे छे ए भारत जोड़ो यात्रा में तेओ अत्यारे व्यस्त छे, माटे अहींया महिला कार्ड खेलवानो प्रयत्न कांग्रेस तरफ थी थवानो छे। आपणे लास्ट इलेक्शन जयरे यूपी में जोयुं हतुं, उत्तर प्रदेश में पण जे रीते जंगी सभाओ करवामां आवी, पगपाळा प्रवास कर्या प्रियंका गांधीए, जो कि सफलता प्रियंका गांधी ने कि कांग्रेस ने तेमां न मळी, परंतु अहींया ए लोको क्यांक एक स्पेस तो शोधी रह्या छे। अने माटे ज प्रियंका गांधी रूपी महिला कार्ड खेलवानो प्रयत्न कांग्रेस द्वारा करवामां आवशे अने महिलाओनी सभा पण करवामां आवशे, जोवानुं रहेशे केटली सफलता कांग्रेसने अहींया मळे छे। આભાર સંધ્યા સમગ્ર માહિતી બદલ। તો જે રીતે સંધ્યાએ પણ જણાવ્યું કે સ્ટાર કેમ્પેનર તરીકે પ્રયાસ કરવામાં આવી રહ્યા છે પ્રિયંકા ગાંધીને એસ્ટાબ્લિશ કરવાનો અને તેનો ઉપયોગ કરવામાં આવી શકે છે 125નું જે લક્ષ્યાંક છે તે જીતવા માટે। સમાચારોમાં હાલ રોકાઈશું એક વિરામ માટે, આપ જોડાયેલા રહો ન્યૂઝ 18 ગુજરાતી સાથે। વિરામ બાદ આપનું સ્વાગત છે। પૂર્વ ગૃહ રાજ્યમંત્રી હાલમાં જ્યારે જેલમાં છે વિપુલ ચૌધરી, તો તેમના વિરોધમાં અશોક ચૌધરીનું જૂથ ઊભું થયું છે। વિપુલ ચૌધરીના વિરોધની અંદર અશોક ચૌધરીના જૂથમાં મહિલાઓ પણ આવી હતી। મહેસાણામાં અશોક ચૌધરીના મહાસંમેલન બાદ રેલી નીકળી હતી। આ રેલીમાં મોટી સંખ્યામાં પશુપાલનો જોડાયા હતા। રેલીમાં મહિલા પશુપાલકોએ વિપુલ ચૌધરી વિરુદ્ધ નારા લગાવ્યા, મહિલાઓએ હાય રે વિપુલ હાયના નારા લગાવી જોવા મળી હતી દ્રશ્યોમાં પણ। પશુપાલકોની રેલી પ્રાંત કચેરી પહોંચી આવેદનપત્ર પાઠવ્યું હતું, આવેદનમાં પશુપાલકોની રકમ પરત આપવા માંગ કરવામાં આવી છે। કે જે પ્રમાણે સરકાર કામગીરી કરી રહી છે, આવનારા દિવસોમાં હજુ પણ તપાસ વધુ થાય અને આ પશુપાલક બહેનોના જે હકના પૈસા છે જે વિપુલભાઈએ વિદેશમાં પહોંચાડ્યા છે, લગભગ 800 કરોડ રૂપિયાનો આંકડો સંભળાય છે, તો બધી તપાસ થઈ અને જે પ્રમાણે બોનસ કૌભાંડમાં પણ એમને પૈસા જમા કરાવવા પડ્યા 8 કરોડ રૂપિયા, સાગરદાના કૌભાંડમાં પણ એમને 11 કરોડ રૂપિયા જમા કરાવવા પડ્યા, એ પ્રમાણે આની અંદર પણ તપાસ થઈ અને આ બધા પૈસા જે લઈ ગયા ભ્રષ્ટાચાર કરીને એ પૈસા જમા કરાવે અને એનો ફાયદો સીધે સીધો અમારા ચૌધરી સમાજને અને બધા પશુપાલકોને થાય એવી માગણી આજે ચૌધરી સમાજના ભાઈ બહેનો કરી રહ્યા છે। કે જે આ તરફ રાજકોટથી સમાચાર મળી રહ્યા છે, આપના નેતા અને રાજ્યસભા સાંસદ રાઘવ ચડ્ડા રાજકોટ પહોંચ્યા હતા, કે જ્યાં તેઓએ નિવેદન આપતા કહ્યું છે કે ગુજરાતની જનતા ભાજપના શાસનથી કંટાળી ચૂકી છે। દિલ્હી અને પંજાબના લોકોએ કેજરીવાલને પ્રેમથી સત્તા પર બેસાડ્યા હોવાનો દાવો તેમણે કર્યો છે। રાઘવ ચડ્ડાના મતે ગુજરાતની જનતાએ પણ મન બનાવ્યું છે કે કેજરીવાલને ગુજરાતની સત્તા સોંપશે। આજ 27 સાલ કે ભાજપા કે શાસન કે બાદ ગુજરાત કે લોગ ઉપ ગયે હૈ, જૈસે દિલ્હી કે લોગોને 15 સાલ કે કોંગ્રેસ કે શાસન કે બાદ કોંગ્રેસ કો ઉખાડ ફેંકા ઓર આઈ લવ યુ કેજરીવાલ બોલા, ઝાડુ કા બટન દબાયા ઓર ફિર મુડ કે કિસી ઓર પાર્ટી કી તરફ નહીં દેખા કભી। ગરીબ સે ગરીબ શખ્સ કો ભી વર્લ્ડ ક્લાસ શિક્ષા મિલતી હૈ, વર્લ્ડ ક્લાસ સ્વાસ્થ્ય કી સેવાએં, ઓપરેશન, દવાઈયાં, મેડિસિન બિલકુલ મુફ્ત મિલતી હૈ। તો સમાચારોમાં અત્યારે બસ આટલું, દેશ પ્રદેશની તમામ ખબરો માટે આપ જોડાયેલા રહો ન્યૂઝ 18 ગુજરાતી સાથે।